સો આ છે મિક્સ સબ્જી. આ મિક્સ સબ્જી બટાકા બધી મિક્સ સબ્જી. વટાણા બટાકા બધું બટાયા ખરા. અચ્છા. હા એ દહીંની તીખારી. દહીંની તીખારી. હા આની બાફલા બાટી જ આવે. અચ્છા પછી તરવાની પાણીમાં બાફીને પછી કરવી પડે. વાહ વાહ. બાફલા બાટી અને આ દહીં તીખારી. દહીં તીખારી આવી. પૈડકું ઘઉંનું પૈડકું એમાં મીઠું હળદર અજમો અને ટાટા સોડા એ નાખવાનું એટલે સોફ્ટ થાય. પછી તેલ નાખવાનું અને બાફી નાખવાનું. લાડુ બનાવી ભીના કરી હા પછી બાફી નાખવાના. આપણે પેલા કમલેશભાઈનો વિડીયો જોયો હતો ને ત્યારે હું વિચારતો હતો કે ભાઈ આ લીલી હળદરનું શાક, રગડ દાળ, આ ડુંગળીયું, તુવેરદાળના ટોઠા, આ બધું યાર વિસનગરમાં જઈને શ્રીરામ હોટલ હલ્દીનું મેનુ ક્યારે ટેસ્ટ કરીશું. પણ માતા અંબાને કરવાનું એના આશીર્વાદથી હું વિસનગર પહોંચી તો ગયો, પણ આ બધી વેરાયટીઝ જે છે ને એને હજી ટેસ્ટ કરવાને થોડો સમય છે, કારણ કે આ બધી હાર્ડકોર વિન્ટર આઇટમ્સ છે. વિન્ટર શરૂ થાય પછી આ બધી વસ્તુઓ જે છે એ આપણી પ્લેટમાં આવતી હોય છે. ખાસ કરીને અહીંની સ્પેશિયાલિટી છે શ્રીરામ હોટલ હલ્દીની. તો આજે આપણે બાકી એમની બીજી જે નોન વેરાયટીઝ છે જેના માટે એ ફેમસ છે, આજે એ ખાઈએ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે આપણે આવી ગયા છીએ વિસનગર. અંબાજી પદયાત્રાનું કવરેજ કરતાં મારું ધ્યાન એકચ્યુઅલી પડ્યું, હું અત્યારના વિસનગરથી લઈને ગાંધીનગર હાઈવે એને જરાક પેલું ચેક કરવા નીકળ્યો હતો કે ક્યાં કેવા પંડાલ છે. ત્યાં મારું ધ્યાન પડ્યું, આ તો ભાઈ આપણે વિડીયો જોયેલો છે. અને પછી મેં અહીંયા પૂછ્યું ત્યારે ખબર પડી કે હવે એ લોકો દશેરાથી બાકીની જે વિન્ટર બેઝડ આઇટમ ફરી પાછી શરૂ કરશે. અત્યારે એમની દાલ બાટી બહુ ફેમસ છે, 70 રૂપીઝમાં અનલિમિટેડ, અને એમની જે સાંજની થાળી છે જે 70 રૂપીઝની છે. આજે આપણે એ ટેસ્ટ કરીએ. લેટ્સ ચેક ઇટ આઉટ. શ્રીરામ હોટલ હલ્દી. તમને પહેલાં તો લેન્ડમાર્ક કહી દઉં. આ જે છે એ કડા ચોકડી કહેવાય, અને કડા ચોકડીથી તમે એસકે રોડ પકડી લો, આરકે પાર્ટી લોન્સની બરોબર સામે આ છે શ્રીરામ હોટલ હલ્દી. વિસનગરની આ ફેમસ હોટલ જે છે શ્રીરામ હોટલ હલ્દી, એ હલ્દી શું કામ પાછળ લાગે છે આપણે હમણાં વિનોદભાઈને પૂછીએ. વિનોદભાઈ હોટલના ઓનર છે અને એમની સાથે જાગૃતિબેન આમ જો તો આખું મેનેજમેન્ટ પોતે જ સંભાળે છે. હમણાં આપણે આવ્યા ત્યાં સુધીમાં બધા વાસણો એમને એકદમ વ્યવસ્થિત રીતે ચકાચક કરીને ગોઠવી દીધા. હવે વિનોદભાઈ આવ્યા પછી હોટલમાં જમવાનું શરૂ થાય છે. એમનું મેનેજમેન્ટ જે છે સાંજે એ રીતે બપોરના ભાગમાં મેનુ કયું છે, સાંજે મેનુ કયું છે, આપણે એમની પાસેથી જાણીએ. વિનોદભાઈ, તમારું જે દાલ બાટી અને સાંજે દહીંની તીખારી ઓર સબ્જી અને રોટી અને છાસનો ગ્લાસ, જેને જેટલું ખાવ અનલિમિટેડ. હા. અને તમારું જે દાલ બાટીનું છે એ કઈ રીતે? એ 5 બાટી આવે, દાળ આવે અને છાસ આવે અને ડુંગળી અને ચટણી આવે. એ 5 બાટી 70 રૂપિયામાં અનલિમિટેડ. 70 રૂપિયામાં બાટી 5 આવે, બાકી દાળ અનલિમિટેડ. દાળ અનલિમિટેડ, જેને જેટલી ખાય. હા ઓકે. જો દાલ બાટીની જે મેં વાત કરી હતી તમને, એમાં દાળ અનલિમિટેડ છે, બાટી 5 આવે, અને એના ઉપર છે તમે કંઈ વધારે લેવા માગતા હોય તો એક્સ્ટ્રા હોય છે. પણ જે રાતનું મેનુ જે છે એમાં એકદમ એમનું જે ફિક્સ સિમ્પલ સાદું અને સોબર મેનુ જે છે એમાં મિક્સ વેજ, એની સાથે દહીં તીખારી એટલે કે દહીંની કઢી કહેવાય અહીંયા, અને એમની સાથે રોટી અને સબ્જી મિક્સ સબ્જી એ અનલિમિટેડ, જેને જેટલું ખાવ એટલું 70 રૂપિયામાં. કેટલા વર્ષથી આપણે? એ 4 વર્ષથી. હા. અમને તો આજે એમ થતું હતું મનમાં, એકદમ નામ સાંભળીને બહારથી બોર્ડ જોઈ લીધું કે ભાઈ હવે ફાઇનલી આજે તુવેરદાળના ટોઠા ને હલ્દીનું શાક ને બધું ખાવા મળશે. એ દશેરાથી ચાલુ થાય, બીજા મહિના એન્ડ સુધી.
એટલે તમારે ટૂંકમાં તે દિવસે રાવણ મારવો જ છે. હા, રાઉન્ડ મારવું જ પડશે. ચલો વાંધો નહીં, આપણે એમને રાવણ મારવા દઈએ અને પછી આપણે જે દિવસે પાછું શરૂ કરે જો પોસિબલ હશે તો ત્યારે આવી જઈશું, નહીંતર પછી ક્યારેક આ વિન્ટર વેકેન્સાને ટેસ્ટ કરશું. આજે આપણને કિચન બતાવશે વિનુભાઈ. એ આ મિક્સ સબ્જી. સો આ છે મિક્સ સબ્જી. આ મિક્સ સબ્જી બટાકા બધી મિક્સ સબ્જી. વટાણા બટાકા બધું પટાયા ખરા. અચ્છા. હા, એ દહીંની તીખારી. દહીંની તીખારી. હા. એ તપેલી સો આપણે છીએ અત્યારે વિસનગરમાં, અને આ વિસનગરની બહુ જાણીતી દાલ બાફલા બાટી છે. આ છે શ્રીરામ હલ્દી હોટલની બાફલા બાટી. મજાની વાત એ છે કે અલગ અલગ જગ્યાએ તમે જાઓ ને તો આવું બોઘેણું ભરીને તમને છાશ અનલિમિટેડ મળતી હોય, પણ અહીંયા બોઘેણું ભરીને દાલ અનલિમિટેડ છે. પેટ ના ભરાય તો દાલ ભીધે રાખો, અને બાફલા તમને અહીંયા 5 મળશે. 70 રૂપિયામાં દાલ અનલિમિટેડ, બાફલા 5 મળશે. પણ જેમ તમે બાફલા એક્સ્ટ્રા ઓર્ડર કરતા જાઓ તમે દાળની મજા પણ વધારતા જાઓ. એની સાથે પ્યાજ છે, લીંબુ છે, લસણની આટલી જોરદાર ચટણી છે, બહુ તીખું લાગી જાય તો ગોળ પણ છે, છાશ છે. સો ઇઝન્ટ ઇટ સમથિંગ યુનિક કે આટલી બધી દાળ નોર્મલી આપણે કોઈ હોટલમાં જતા હોય ત્યારે આવી રીતે બોઘેણું નથી મુકાતું હતું. વાહ. હવે એની સાથે થોડા કાંદા મિક્સ કરો. ખટાશ માટે થોડું લીંબુ પણ નીચવીએ. દાળ તો અનલિમિટેડ છે જ, બાજુમાં પડી હોય તો એમ ઈચ્છા થાય કાંકી કે ભાઈ થોડી નાખ્યા કરીએ. ઘર છે તો પાછી એટલે બાટી ઘર છે તો પાછી 8 રૂપિયાની એક છે, મંગાવી લઈશું. દાળનો નોર્મલ ટેસ્ટ છે વઘારેલો, પણ એમાં જે તમે લસણની ચટણી ડુંગળી એડ કરશો ને તો એનહેન્સ થવાની જ છે. આ બેના ગુણધર્મો છે, ગમે એ વસ્તુની અંદર ટેસ્ટ એનહેન્સ કરશે. પણ દાળ તમને નોર્મલી એમ લાગે ને કે સાથે પીવાની ઈચ્છા રહે છે. પ્લેન દાળનો ટેસ્ટ પણ એકદમ જેને કહે ને કે ડિસન્ટ ટેસ્ટ છે, એકદમ બેલેન્સ ટેસ્ટ છે. આ એમને ખાશે જેને નોર્મલ ટેસ્ટ ભાવતો હોય, લેસ સ્પાઇસી, એને આ ભાવશે. અને સાથે સાથે જેને મારા જેવો તીખો ભાવતો હોય એને આ ચટણી બહુ કામ કરી જશે. એકદમ મસ્ત થીક ચટણી છે, બહુ સરસ રીતે બનાવેલી અને વઘારેલી ચટણી છે. અને એ એડ કરશો તો પાછા બાફલાની ખાસિયત એ છે, બાફલા અંદરથી જેટલા સોફ્ટ છે ઉપરથી એટલા જ ક્રિસ્પી. તમે જુઓ બાફલાનું આવરણ દેખાડું તમને. બાફલા અંદરથી જેટલા સોફ્ટ છે ને ઉપરથી એટલા જ ક્રિસ્પી છે. અને છેલ્લી સ્પૂન સુધી તમે ખાશો ને, કદાચ માથે ગમે એટલી દાળ નાખી દીધી હશે, એને તમે ચાવશો તો એ અંદર તમને ક્રિસ્પી ફીલ આવશે. કુરકુરી જેને કહે ને કે એવી લાગશે. અત્યારના મસ્ત પવન આવી રહ્યો છે. આપણે એસકે રોડ ઉપર છીએ, કડા સર્કલથી એસકે રોડ, આરકે પાર્ટી પ્લોટની સામે. આ જગ્યાની આમ ખાસિયત એ છે કે પવન તો ધીમે ધીમે વાઈ રહ્યો છે, સાથે આ ડિશ આપણી રાજકોટમાં જેમ ચાપડી ઊંધિયું મળે ને એમાં તમે કેમ સિઝન પ્રમાણે થોડું આમ તીખાશની અંદર અને સ્વાદની અંદર ચડાવ ઉતાર કરી શકો, સ્પાઇસીનેસનો. એ મારમાં પણ સેમ છે. બાફલા બાટીની અંદર જેટલું તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે લસણની ચટણી એડ કરી દેજો. બાકી આ દાળ જે છે એ નોર્મલી તમે એમને નાખીને કાંદાને બધું એડ કરીને ખાશો તો એ તમને નોર્મલ ટેસ્ટ બાકીની સિઝનનો પણ લઈ શકશો. જેવી એ ઠંડી ઇન્ક્રીઝ થશે અહીંયા ટેસ્ટ પણ એન્હેન્સ થશે. બાકીની બધી વસ્તુ મેં તમને કીધી એમ તુવેર દાળના ટોઠા છે, પછી રગડ દાળ છે, લીલી હળદરનું શાક છે, આ બધી વસ્તુઓ જમાવટ કરવાની છે. તો હવે એ જમાવટ કરવા પાછું હમણાં અહીં એક ધક્કો તો વિસનગરનો પાકો થશે. ફિલહાલ તો આ બાફલા બાટીને કમ્પ્લીટ કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. અંબાજીની આ જે પદયાત્રા છે એ માતાજીની કૃપાથી આપણે બહુ લાંબી સિરીઝ ચલાવી. એની સિરીઝમાં બહુ બધા લોકોને એટલા પોઝિટિવ રિસ્પોન્સીસ આવ્યા
ઓલમોસ્ટ બધા લોકોએ જે છે પ્રેમ આપ્યો એ બાબતમાં સિરીઝમાં, એના માટે હું તમને દિલથી થેન્ક્સ કહું છું. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય અંબે.